હેલો માય એમએસસી સ્ટુડન્ટ્સ, આજે આપણે એક નવા ક્વેશ્ચનની ચર્ચા કરીશું જે છે ગીવ ધ પ્રોસેસ ઓફ મેન્યુફેક્ચરિંગ ઓફ વેજીટેબલ ઓઇલ્સ. સૌપ્રથમ આના આન્સરમાં એક ફ્લો ચાર્ટ આપેલો છે જેની અંદર ડિફરન્ટ સ્ટેપ આપેલા છે, જેવા કે હાર્વેસ્ટિંગ, ક્લિનિંગ, ક્રશિંગ અથવા તો ગ્રાઇન્ડિંગ, ઓઇલ એક્સટ્રેક્શન, સોલ્વન્ટ રિમૂવલ, રિફાઇનિંગ અને પેકેજિંગ. એની ડિટેલમાં આપણે જાણકારી મેળવીએ. જેમાં ફર્સ્ટ સ્ટેપ્સ છે હાર્વેસ્ટિંગ. હાર્વેસ્ટિંગમાં જે ઓઇલ રીચ પ્લાન્ટ સોર્સિસ હોય છે તેમણે આપણે હાર્વેસ્ટ કરવાના હોય છે, એટલે કે કટ કરવાના હોય છે. સેકન્ડ સ્ટેપ છે ક્લિનિંગ, જેમાં આપણે જે હાર્વેસ્ટ કરેલ પ્લાન્ટ મટીરિયલ હોય છે એને ક્લીન કરવાના હોય છે, એમાંથી ડર્ટ રિમૂવ કરવા માટે. થર્ડ સ્ટેપ છે ક્રશિંગ અથવા તો ગ્રાઇન્ડિંગ, જેમાં આપણે ક્લીન કરેલા પ્લાન્ટ મટીરિયલ્સ હોય છે એને સ્મોલ પીસીસની અંદર કન્વર્ટ કરવા માટે એને ક્રશ અથવા તો ગ્રાઇન્ડ કરવામાં આવે છે. ફોર્થ સ્ટેપ છે ઓઇલ એક્સટ્રેક્શન, જેમાં ક્રશ અથવા તો ગ્રાઇન્ડ કરેલું જે પ્લાન્ટ મટીરિયલ હોય છે તેમાંથી ઓઇલને સેપરેટ કરવામાં આવે છે. જે ડિફરન્ટ મેથડથી થઈ શકે છે, જેવી કે મિકેનિકલ પ્રેસિંગ, સોલ્વન્ટ એક્સટ્રેક્શન વગેરે. ફિફ્થ સ્ટેપ છે સોલ્વન્ટ રિમૂવલ. જરૂર જણાય તો જ આ સ્ટેપ કરવામાં આવે છે, જેમાં એક્સટ્રેક્ટેડ ઓઇલમાંથી સોલ્વન્ટને રિમૂવ કરવામાં આવે છે. ઇવોપરેટ કરીને સોલ્વન્ટ રિમૂવ થઈ શકે છે. સિક્સ્થ સ્ટેપ છે રિફાઇનિંગ, જેમાં એક્સટ્રેક્ટેડ ઓઇલની ઇમ્પ્યોરિટીઝ દૂર કરવા માટે અને એની ક્વોલિટી ઇમ્પ્રૂવ કરવા માટે કરવામાં આવે છે, જેમાં ડીગમિંગ, બ્લીચિંગ, ન્યુટ્રલાઇઝેશન વગેરે જેવા સ્ટેપ્સ પણ જોવા મળતા હોય છે. સેવન્થ એન્ડ લાસ્ટ સ્ટેપ છે પેકેજિંગ, જેમાં રિફાઇન થયેલું વેજીટેબલ ઓઇલ હોય છે તે કન્ટેનર અથવા તો બોટલ્સની અંદર પેક કરીને એને માર્કેટમાં મોકલી દેવામાં આવે છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો અને અમારી યુટ્યુબ ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમારે આ નોટ્સ જોઈતા હોય તો તમે ઇન્સ્ટાગ્રામમાં DM કરી શકો છો. ઇન્સ્ટાગ્રામની લિંક તમને અમારા ચેનલના ડિસ્ક્રિપ્શનમાં જરૂરથી મળી જશે. Thank you.